ચાલો મિત્રો, આજે આપણે પેન હોલ્ડર બનાવવું છે, પણ નવીન તરાનું, જુદી તરાનું આજે એક પેન હોલ્ડર બનાવીએ। એના માટે આપણે શું શું જોઈશે? આવા ચોરસ કાગળ 8 નંગ, એમાં 4 એક સરખા કલરના અને 4 અલગ અલગ કલરના 8 નંગ ચોરસ કાગળ, કાતર, ગમ અને પેન અને એક ચોરસ કાર્ડ પેપર એ વસ્તુ લઈ અને આપણે બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ એક ચોરસ કાગળ લઈ અને વચ્ચેથી વાળો फेविकोल लगाड़ी एक बाजू फेविकोल लगावी अने आपणे आ बाजू पण फेविकोल लगावी जो बाजू चोरसनी बाजू पर अने एने चिटकावी गया। तो आ पेन बॉक्स तैयार थयुं छे। नीचे चोरस ए जे चोरस छे एना मापनो पेपर लई अने नीचे मूकी एनी धार उपर गम लगावो। धार उपर गम लगावी
અને એને ચોરસ જે કાર્ડ પેપર છે એની ઉપર એને બરાબર વ્યવસ્થિત લગાવી ગયો. લગાવાઈ જાય મિત્રો એટલે જે વધારાનું કાર્ડ પેપર છે એને આપણે આવી રીતે કાતરની મદદથી કટિંગ કરી લઈશું. આ પેન બોક્સ તૈયાર થઈ ગયું છે. તો તમે જોવો છો આની અંદર ટેબલ ઉપર આ પેન બોક્સને મેકવાથી એની ઉપર કાતર મૂકી શકીએ, પેન મૂકી શકીએ. તો આવી રીતે આપણે સરસ મજાનું પેપરમાંથી પેન હોલ્ડર બનાવી અને સુશોભન કરી શકીએ છીએ.